નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, S.Y.B.Sc મેથેમેટિક્સમાં આપણે લાસ્ટ ટાઈમ થિયરમ સબ સિક્વન્સ જોયા હતા. કોઈ સિક્વન્સની સિક્વન્સ હોય એને આપણે સબ સિક્વન્સ કહેતા હતા. તો અહીંયા એમના માટેના અમુક થિયરમ છે, થિયરમ જોઈએ. તો થિયરમ આપેલું છે ઇફ an bn be two sequence such that limit n tends to infinity an is equals to n and limit n tends to infinity bn is equals to b. Then first one a છે કે લિમિટ n tends to infinity an plus or minus bn is equals to limit n tends to infinity an plus limit n tends to infinity bn. આપણે આવું પ્રૂફ કરવાની છે અને લિમિટ an n tends to infinity is equals to a અને લિમિટ n tends to infinity bn is equals to b. તો અહીંયા આપણને કીધેલું જ છે એ મુજબ આપણે મૂક્યું, પણ અહીંયા પ્લસ ઓર માઇનસ છે તો અહીંયા પ્લસ ઓર માઇનસ બંને માટે લાગુ પાડી શકાય. એવી જ રીતે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી an bn ઇઝ ઇક્વલ્સ ટુ લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી an લિમિટ અલગ પાડી છે, બીજું કાંઈ નથી કર્યું. bn ઇઝ ઇક્વલ્સ ટુ તો લિમિટ an n tends to infinity is equals to a and limit n tends to infinity bn is equals to b. આવી જ રીતે થર્ડ વન લિમિટ n tends to infinity an upon bn is equals to limit n tends to infinity an upon સ્વતંત્ર આપ્યું limit n tends to infinity bn, but આના is equals to a upon b. અને bn માં ખાસ ધ્યાન રાખજો કે bn કે b 0 થવો જોઈએ નહીં. ઓલ n બિલોંગ્સ ટુ n માટે. જો 1 0 થઈ જાય તો 1/0 તો ઇન્ફિનિટી થઈ જાય. આપણે a upon b લાવવું છે, ઇન્ફિનિટી લાવવું નથી. તો અહીંયા આગળ આપણે થિયરમ સ્ટાર્ટ કરીએ. a જોઈશું પહેલાં. તો a માટે આપણને એઝ્યુમ કરીએ કે એઝ્યુમ ધેટ an and bn are two convergent sequence converges to કન્વર્જન્ટ સિક્વન્સ છે અને કન્વર્ટ થાય છે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી an પાસે a પાસે કન્વર્ટ થાય છે અને bn છે એ b પાસે કન્વર્ટ થાય છે. તો કન્વર્જ a and b રિસ્પેક્ટિવલી. કારણ કે આપણે સ્ટેટમેન્ટમાં જ આપી દીધેલું છે કે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી an ઇઝ ઇક્વલ્સ ટુ a એન્ડ લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી bn ઇઝ ઇક્વલ્સ ટુ b આપી દીધેલું છે. તો એપ્સાઇલોન ગ્રેટર ધેન 0 માટે બાય ડેફિનેશન જોઈએ તો લેટ એપ્સાઇલોન ગ્રેટર ધેન 0 માટે ધેન બાય ડેફિનેશન limit of a sequence there exists a positive integer m1 અને m2 લઈએ પોઝિટિવ ઇન્ટીજર, કારણ કે અહીંયા a અને b બંને આપેલું છે. સચ ધેટ આપણે ઇન્ટીજર ધાર્યા તો an minus a is epsilon greater than 0, then n belongs to n greater than or equal to m1 all. તો આને ઇક્વેશન નંબર શું આપીએ? 1 આપીએ. આવી જ રીતે bn minus b less than epsilon all n greater than or equal to m2, કારણ કે m1 અને m2 આપણે a માટે m1 અને a b માટે m2 ધાર્યા છે. અમને ઇક્વેશન નંબર b આપીએ.
હવે 2 આપીએ. હવે આમાંથી મેક્સિમમ કેમાંથી? તો કે m1 અને m2 માંથી આપણે કોઈ એનું મેક્સિમમ લઈએ તો આપણે m કોઈ ઇન્ટીજર ધારેલો છે. તો m1 અને m2 માટે અહીંયા શું થશે? મેક્સિમમ m થશે ને, તો ત્યાં m લખી શકીએ. તો બંને માટે લખી શકીએ an - a લેસ ધેન એપ્સિલોન બાય 2 અને bn - b લેસ ધેન એપ્સિલોન બાય 2 ઓલ n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ m. કાંઈ નથી કર્યું, m1 અને m2 આપણે ઇન્ટીજર ધાર્યા, એમાંથી કોઈ મેક્સિમમ m ધારી લીધો આ બંને માટે. બરાબર છે. તો અહીંયા આગળ આપણે મેક્સિમમ ધારી લીધો. ત્યારબાદ આપણે કહી શકીએ કે an પ્લસ bn આ બંનેનું શું કરીએ? તો કે આ બંનેનું આપણે માઇનસ કરી શકીએ. તો માઇનસ કરીએ તો an પ્લસ ઓર માઇનસ bn માટે આપણે લઈએ છીએ. કેના માટે લઈએ છીએ? પ્લસ ઓર માઇનસ bn માટે. તો પ્લસ ઓર માઇનસ bn માટે આપણે કન્વર્જિસ an પ્લસ bn કન્વર્જિસ ટુ an b. તો an પ્લસ bn માઇનસ a પ્લસ b લખી શકાય. એટલે આમને an માઇનસ a પ્લસ bn માઇનસ b લખી શકીએ. એટલા માટે અહીંયા આપણે કરેલું છે. અને અહીંયા શું આવશે? તો કે પ્લસ ઓર માઇનસ છે અહીંયા. હવે આ માઇનસ છે, જે સાઇન હશે એ ચેન્જીસ થઈ જશે. તો અહીંયા an માઇનસ a પ્લસ ઓર માઇનસ bn માઇનસ b લખી શકીએ. અને ઇઝ લેસ ધેન an માઇનસ a, કારણ કે આપણે માનાંક છે, કોસીસ ઇનઇક્વાલિટી આપણને કહે છે. તો આમના ઇઝ ઇક્વલ્સ ટુ એપ્સિલોન બાય 2 પ્લસ એપ્સિલોન બાય 2 ઇઝ ઇક્વલ્સ ટુ એપ્સિલોન. કેના માટે? તો કે ઓલ ગ્રેટર ધેન n ગ્રેટર ધેન m માટે. તો અહીંયા આગળ n ગ્રેટર ધેન m માટે આપણે શું પ્રૂફ કર્યું? તો કે an પ્લસ ઓર માઇનસ bn માઇનસ a પ્લસ ઓર માઇનસ b ઇઝ લેસ ધેન એપ્સિલોન, કારણ કે આમના ઇઝ ઇક્વલ્સ ટુ શું થયું હતું? એપ્સિલોન. ઓર n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ m માટે. તો લેસ ધેન એપ્સિલોન થયું. તો અહીંયા આપણે લખી શકીએ કે લિમિટ an પ્લસ ઓર માઇનસ bn ઇઝ ઇક્વલ્સ ટુ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી an પ્લસ ઓર માઇનસ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી bn. તો પ્લસ ઓર માઇનસ આપણે અહીંયા લખી શકીએ. તો લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી an પ્લસ ઓર માઇનસ bn ઇઝ ઇક્વલ્સ ટુ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી an પ્લસ ઓર માઇનસ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી bn. કારણ કે લેસ ધેન એપ્સિલોન આપેલું છે અને આમના ઇઝ ઇક્વલ્સ ટુ કન્વર્જિસ થાય છે, તો an પ્લસ ઓર માઇનસ bn લખી શકીએ. જે આપણે પ્રૂફ કરવાનું હતું એ આપણને મળી ગયેલું છે. અહીંયા સિક્વન્સ an અને bn લીધી હતી, એટલા માટે આપણે an ટેન્સ ટુ a એન્ડ bn ટેન્સ ટુ b કરીને આપણે ત્યાં સાદું રૂપ આપ્યું હતું. તો અહીંયા આગળ આપણે કમ્પ્લીટ કરીએ છીએ, કારણ કે આપણે પ્રૂફ થયેલું છે કે ઓલ n બિલોંગ્સ ટુ n માટે. તો અહીંયા આપણે એ પ્રૂફ કમ્પ્લીટ કરીએ છીએ. ત્યારબાદ બી પ્રૂફ આપણને આપેલી છે કે લિમિટ an ઇન n ટેન્સ ટુ ઇન્ફિનિટી an into bn is equals to limit n tends to infinity an into limit n tends to infinity bn is equals to n tends to infinity an is equals to a and bn is equals to b. તો a into b આપણે પ્રૂફ કરીએ. તો આવી જ રીતે પ્લસ ઓર માઇનસ માટે કર્યું, ત્યારબાદ મલ્ટિપ્લિકેશન માટે કરવું પડશે અને ત્યારબાદ ડિવિઝન માટે કરવું પડશે. તો કરીએ બી. તો અહીંયા આગળ મલ્ટિપ્લિકેશનમાં આપણે જોઈએ છીએ તો આપણે એઝ્યુમ કરી લઈએ કે ધ ટુ સિક્વન્સ an એન્ડ bn કન્વર્જન્ટ એન્ડ ટુ પોઝિટિવ રિયલ નંબર. an માટે રિયલ નંબર આપણે સ્મોલ કે લેશું અને bn માટે કેપિટલ લેશું કે. તો ત્યાં કે આપણે ધારીએ પોઝિટિવ ઇન્ટીજર. તો ધી ટુ સિક્વન્સ an and bn being convergent
are bounded so that and there exists positive real number k and capital K such that an is less than k and આપણે પોઝિટિવ ઇન્ટિજર ધાર્યા હતા કેપિટલ કે ઓલ n બિલોંગ્સ ટુ n માટે બરાબર. હવે આપણે મલ્ટિપ્લિકેશન પ્રૂફ કરવા માટે an કન્વર્જિસ ટુ bn જે મલ્ટિપ્લિકેશનમાં છે તો an માઇનસ bn આવી રીતે લખી શકાય. ઓમાં પણ માઇનસ કર્યું હતું અને આમાં પણ માઇનસ કરવાનું, આમાં પ્લસ ઓર માઇનસ હતું, અહીંયા શું છે વચ્ચે મલ્ટિપ્લિકેશન. ખાસ ધ્યાન રાખવાનું છે, એવી રીતે ધારવાનું છે. an bn આપેલું છે. હવે આમાં an b એક વખત પ્લસ કરીએ, એક વખત માઇનસ કરીએ, બાકી એમને રાખીએ, કોઈ ચેન્જીસ થશે નહીં. આમાંથી an કોમન કાઢશું, આમાંથી b કોમન કાઢશું તો મોલ છોડીએ તો લેસોર ઇક્વલ આવશે. કોસીસ ઇનઇક્વાલિટી કે છે તો અહીંયા આગળ an b માઇનસ ab તો લેસોર ઇક્વલ અહીંયા an નીકળશે, અહીંયા bn માઇનસ b પ્લસ b એમનેમ રહેશે, an માઇનસ a એમનેમ કોમન નીકળશે તો લેસોર ઇક્વલ અહીંયા an લેસોર ઇક્વલ શું છે કે ઓર ઇક્વલ છે તો બી ચાલશે કારણ કે એને ઇક્વલ પણ કહી શકીએ, લેસોર છે એટલા માટે કે અને bn માઇનસ b પ્લસ b an માઇનસ a. આને ઇક્વેશન નંબર આપણે 3 આપીએ કારણ કે અગાઉ 2 આપેલા છે. એપ્સાઇલોન ગ્રેટર ધેન 0 છે માટે કોના માટે તો કે an ટેન્ડ્સ ટુ a ઇઝ ઇક્વલ્સ ટુ an ઇઝ ઇક્વલ્સ ટુ a and n tends to infinity and limit n tends to infinity bn is equals to b. તો પોઝિટિવ ઇન્ટીજર m1 અને m2 રિસ્પેક્ટિવલી કારણ કે m ઇઝ ઇક્વલ્સ ટુ મેક્સિમમ આપણે m1 અને m2 લેશું તો an માઇનસ a ને આપણે કન્વર્જ કરીએ આમના ઉપરથી તો an માઇનસ a એ b છે તો આપણે પોઝિટિવ ઇન્ટીજર ત્યાં n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ m માટે 1/2 લઈ શકીએ. 1/2 એપ્સાઇલોન બાય 2 અને 1/2 એપ્સાઇલોન કહી શકીએ ને. તો આમના ઇઝ ઇક્વલ્સ ટુ અહીંયા કે bn માઇનસ b માટે લેસ ધેન એપ્સાઇલોન ડિવાઈડ બાય 2 આવી રીતે કહી શકીએ. તો આ bn માઇનસ b ને લેસ ધેન એપ્સાઇલોન બાય 2 અપોન અહીંયા b પણ લખી શકીએ ને કારણ કે લેસ ધેન કે આપેલું છે એટલા માટે તો અપોન b કહી શકીએ. ત્યારબાદ લેસ ધેન દર્શાવવું હોય ઓર ઇક્વલ ટુ તો ત્યાં આપણે શું કહી શકીએ આમને bn માઇનસ b લેસ ઓર ઇક્વલ એપ્સાઇલોન બાય 2 અપોન આમના ઇઝ ઇક્વલ્સ ટુ આમની મદદથી આપણે કે લીધું ત્યાં બરાબર છે. તો અહીંયા એપ્સાઇલોન બાય 2 અપોન કે ટૂંકમાં આપણે b કહેવાનું છે અને an ઇઝ ઇક્વલ્સ ટુ શું કહી શકીએ તો કે an માઇનસ a ઇઝ એપ્સાઇલોન બાય 2 બટ an માઇનસ a ઇન્ટુ શું છે b છે ને અને bn માઇનસ b an છે, અહીંયા શું છે an છે તો an માઇનસ a ઇઝ લેસ ધેન એપ્સિલોન બાય 2 અપોન b થાય. an માઇનસ a ઓર ઇક્વલ ટુ એપ્સિલોન બાય 2 અપોન k થશે. તો હવે આપણે આમની માટે n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ m1 માટે કીધું, આમની માટે n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ m2 ટુ પોઝિટિવ ઇન્ટીજર ધારેલા હતા. હવે તો કે m ઇઝ ઇક્વલ્સ ટુ મેક્સિમમ ઓફ m1 m2 કેવું હોય મારે તો હું શું કહીશ તો કે ઇક્વેશનમાં આમાં મૂકીશ તો મને an bn માઇનસ ab આ દરેકે દરેક ઇક્વેશન k ઇન્ટુ bn માઇનસ b પ્લસ b ઇન્ટુ an માઇનસ a કહી શકીએ ને.
હવે આમના ઇઝ ઇક્વલ્સ ટુ તો કે ઇન્ટુ આમના ઇઝ ઇક્વલ્સ ટુ bn માઇનસ b ઇઝ ઇક્વલ્સ ટુ શું છે તો કે એપ્સિલોન બાય 2 અપોન કે પ્લસ આમના ઇઝ ઇક્વલ્સ ટુ b અને અહીંયા તો b જ છે ને તો અહીંયા an માઇનસ a b એપ્સિલોન બાય 2 અપોન b તો આ b b કેન્સલ થઈ જશે કે કેન્સલ થઈ જશે અહીંયા એપ્સિલોન બાય 2 પ્લસ એપ્સિલોન બાય 2 ઇઝ ઇક્વલ્સ ટુ એપ્સિલોન થશે તો કોના માટે n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ m માટે તો અહીંયા કન્વર્જિસ થાય છે તો કે an bn માઇનસ ab આ આમને કન્વર્જિસ થાય તો લખી શકીએ કે લિમિટ એપ્સિલોન થાય તો લિમિટ an bn ઇઝ ઇક્વલ્સ ટુ ab અને a ઇઝ ઇક્વલ્સ ટુ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી a n અને લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી bn કેમ કે અહીંયા n આપેલું છે ને એ bn તો આપણે આવી રીતે લખી શકીએ તો અહીંયા આપણે મલ્ટિપ્લિકેશન વાળી પ્રૂફ છે એ આપણે કમ્પ્લીટ કરીએ છીએ જોઈ લો હજી એક વખત લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી પાસે an into bn is equals to limit n tends to infinity an into limit n tends to infinity bn a into b 2b બે સિક્વન્સ આપેલા છે an and bn આર કન્વર્ઝન ટુ અહીંયા આપણે સ્મોલ પોઝિટિવ ઇન્ટીજર સ્મોલ કે અને કેપિટલ કે થઈ રહ્યા છે bn ઇઝ લેસ દેન a કે અને an ઇઝ લેસ દેન કે એમના માટે કન્વર્જિસ થતું હતું પણ કોના માટે an bn ઇઝ કન્વર્જિસ ટુ ab તો જે આપેલું હોય an bn માઇનસ હંમેશા કરવાનું અગાઉ પ્લસ ઓર માઇનસ આપેલું હતું તો પ્લસ ઓર માઇનસ કરતા હતા અહીંયા ab આપેલું છે તો માઇનસ ab કરીએ આ આપણે પ્લસ કર્યું ને માઇનસ કર્યું કોઈ ચેન્જીસ નથી થતો કોસિસ ઇનઇક્વાલિટીની મદદથી મોડ અલગ અલગ પાડ્યા તો ઓર ઇક્વલ ટુ આવ્યું અને અહીંયા લિમિટ કન્વર્જિસ થાય છે અને આમના ઇઝ ઇક્વલ્સ ટુ આપણે આ બે પ્રૂફ કર્યું પછી મેક્સિમમ લીધું an bn આપણે આ પાછું ઇક્વેશનમાં મૂક્યું તો અહીંયા કે કેન્સલ થઈ જશે અહીંયા b કેન્સલ થઈ જશે એપ્સિલોન બાય 2 જો આપણને ત્યાં એપ્સિલોન મળે તો આપણે શું કહી શકીએ તો કે અહીંયા એપ્સિલોન મળે તો આ છે એ આમને કન્વર્જિસ થાય માટે આપણે અહીંયા લખી આપ્યું છે તો અહીંયા આપણે બી છે એ કમ્પ્લીટ કરીએ છીએ ત્યારબાદ સી સ્ટાર્ટ કરીએ ત્યાં આગળ આપણે સી જોયું હતું સી શું કહે છે આપણને તો કે અહીંયા તમને સી માટે an upon bn કે છેદ છે એ 0 થવું ન જોઈએ બાકી ઇન્ફિનિટી થઈ જાય an હોય કે સોરી bn હોય કે b હોય એ એકેયમાંથી 0 થવું જોઈએ નહીં તો જોઈએ અહીંયા આપણે તો ઇફ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી bn ઇઝ ઇક્વલ્સ ટુ b ડઝ નોટ ઇક્વલ ટુ 0 કેવું પડે તો દેર એક્ઝિસ્ટ એમાં લેમ્ડા ધારીએ પોઝિટિવ ઇન્ટીજર આપણે m3 લેશું ત્યાં m1 અને m2 લીધા હતા અહીંયા m3 લેશું તો દેન there exists positive number lambda and અહીંયા પોઝિટિવ ઇન્ટીજર m3 લઈએ ઇન્ટીજર m3 such that bn લેસ દેન લેમ્ડા n ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ m3 કારણ કે પોઝિટિવ ઇન્ટીજર આપણે શું લીધું છે m3 અને નંબર તો કે લેમ્ડા હવે bn માઇનસ b પાસે કન્વર્જિસ કરવું છે ડિવિઝનમાં તો એપ્સિલોન ઇઝ ઇક્વલ્સ ટુ શું થાય તો કે એપ્સિલોન બાય 2 અને ઇઝ ઇક્વલ્સ ટુ b તો 1 અપોન સામે જાય તો આવી રીતે b બાય 2 ઇઝ ઇક્વલ્સ ટુ એપ્સિલોન કોઈ m3 માટે લખી શકીએ bn માઇનસ b ઇઝ કન્વર્જિસ ટુ તો કન્વર્જિસ થાય તો એપ્સિલોન થાય બટ એપ્સિલોન ઇઝ ઇક્વલ્સ ટુ 1 બાય 2 b અપોન 2 n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ m3 માટે n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ m3 માટે પોઝિટિવ ઇન્ટીજર હવે આપણે કન્વર્જિસ કરવું છે b માઇનસ bn માટે કારણ કે bn ઇઝ 0 થવું જોઈએ નહીં તો b
માઇનસ બી એન બંને અલગ અલગ લખીએ તો ચાલે, ઇઝ લેસ ધેન 1/2 બી. તો આપણે બી 1/2 આ સાઈડ આવી જાય તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. બી એન ઓલી સાઈડ માઇનસ છે તો ઓલી સાઈડ જાય તો પ્લસ થઈ જાય. તો આ 1/2 બી એન માઇનસ 1/2 બી. તો 1/2 બી થશે. બી એન નહીં, બી માઇનસ કર્યું છે. બી એનનું બી એન એમ રાખ્યું છે. તો બી એન આવી રીતે પણ લખી શકીએ. બી એન સેમ ઇઝ રહ્યું છે, કોઈ પ્રોસેસ નથી કરી. આના ઇઝ ઇક્વલ્સ ટુ આપણે લેમ્ડા કીધું છે બી એન. તો આપણે હવે એ એન અપોન બી એન કન્વર્જિસ કરવાનું છે. તો વચ્ચે શું આવશે? માઇનસ આવશે. એ એન બી એન માઇનસ એ અપોન બી. હવે કન્વર્જિસ કરીએ. આ સામે જતું રહે તો એ એન બી ઇન્ટુ બી માઇનસ બી એન ઇન્ટુ એ અપોન બી એન માઇનસ બી. તો બી ઇન્ટુ બી એન. તો અહીંયા આગળ એ બી પ્લસ કરીએ અને એક એ બી માઇનસ કરીએ. તો એ એન ઇન્ટુ બી પ્લસ કરીએ અને એ બી માઇનસ કરીએ. બી એન એ અપોન બી એન ઇન્ટુ બી. થયો. હવે શું કરવાનું છે? તો કે આમાંથી કોમન કાઢીએ. આમાંથી બી કોમન નીકળશે એટલે એ એન માઇનસ એ રહેશે. આમાંથી એ કોમન નીકળશે, બી માઇનસ બી એન રહેશે. થશે. માઇનસ છે, માઇનસ કોમન નીકળી જાય છે, બરાબર છે. તો પ્લસ માઇનસ માઇનસ અહીંયા આગળ શું થશે? તો કે માઇનસ માઇનસ પ્લસ અને પ્લસ માઇનસ માઇનસ. એક એ બી અને એક બી એન. આ આગળ લઈ લીધા છે, આ પાછળ લીધા છે, બરાબર છે. તો એક એ બી પ્લસ ને એક એ બી માઇનસ. અહીંયા માઇનસ પાસે લીધા છે, અહીંયા પ્લસ પાસે લીધા છે. પ્લસ પાસે માઇનસ માઇનસ અહીંયા પ્લસ થઈ જશે અપોન બી એન ઇન્ટુ બી. તો અહીંયા એન માઇનસ અહીંયા માઇનસ છે, અહીં પ્લસ છે, તો બી એન માઇનસ બી લખી શકીએ કારણ કે પ્લસ માઇનસ. તો કે અહીંયા માઇનસ અને અહીંયા માઇનસ માઇનસ પ્લસ માઇનસ બી એન ઇન્ટુ એ અને પ્લસ માઇનસ માઇનસ ને માઇનસ પ્લસ માઇનસ ગોઠવી દેવાનું છે ત્યાં આગળ. હવે આ બધાને ચેન્જીસ કરીએ તો અહીંયા બી એ એન માઇનસ એ માઇનસ સોરી અહીંયા પ્લસ એ બી એન માઇનસ બી અપોન બી એન. હવે આમના ઇઝ ઇક્વલ્સ ટુ તો આપણે શું કીધું છે? તો કે આમના ઇઝ ઇક્વલ્સ ટુ 2 અપોન બી એ એન માઇનસ એ, કારણ કે બી કેન્સલ થઈ જશે. એ એન માઇનસ એ અપોન એપ્સિલોન બાય 2 આમના ઇઝ ઇક્વલ્સ ટુ કીધેલું છે. તો લેસ ધેન ઓર ઇક્વલ ટુ 2 અપોન મોડ બી અને એ એન માઇનસ એ અને અહીંયા એ અપોન બી એન. તો 2a બી એન આ બી અપોન એપ્સિલોન બાય 2 થઈ જશે. બી ઇન્ટુ બી એટલે બી સ્ક્વેર થઈ જશે અને બી એન માઇનસ બી એમને કોના માટે? તો કે એન ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ M3 માટે. એન ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ M3 માટે અહીંયા આપણે પ્રૂફ કરી કન્વર્જિસ કરવાનું છે. બટ આમના ઇઝ ઇક્વલ્સ તો એ એન ટેન્સ ટુ એ અને બી એન ટેન્સ ટુ બી પોઝિટિવ ઇન્ટીજર M1 અને M2 આગળ આપેલા હતા. તો એમના ઇઝ ઇક્વલ્સ ટુ એપ્સિલોન બી એપ્સિલોન ડિવાઇડ બાય 4 કહી શકીએ કારણ કે એપ્સિલોન બાય 2 અપોન 1 અપોન 2 એટલે એપ્સિલોન બાય 4 કોઈ 1 માટે અને એપ્સિલોન બાય 2 કોઈ બીજા માટે કરીએ અને ત્યાં પછી આપણને મળશે એપ્સિલોન એટલે એમ ઇઝ ઇક્વલ્સ ટુ મેક્સિમમ M1 M2 લઈ લઈએ અને જેમ છે એમ આપણે પ્રોસેસ કમ્પ્લીટ કરશું. તો જોઈએ. ઓલ એપ્સિલોન ગ્રેટર ધેન લેટ epsilon greater than 0 be given since limit n tends to infinity an is equals to a and limit n tends to infinity bn is equals to b. પોઝિટિવ ઇન્ટીજર m1 અને m2 આપેલું છે. પ્રથમ આપણે an માઇનસ a ઇઝ લેસ ઓર ઇક્વલ બી એપ્સિલોન ડિવાઇડ બાય 4 કહી શકીએ. કોના માટે? તો n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ m1 માટે અને n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ m2 માટે આપણે લખશું. તો n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ m2 માટે અહીંયા આપણને શું મળશે? તો કે 1/4 બી સ્ક્વેર બી ઇન્ટુ બી થયા હતા ને અપોન એ. હવે m1 m2 અને m3 ત્રણેય આપેલા છે તો એમાંથી મેક્સિમમ શું હશે? કોઈ આપણને m આપેલો છે
તો એમ આપેલો છે. પાછું આપણે જે તો કે આ ઇક્વેશન આ છે એના કન્વર્જન્સ 2, તો કે 2 કેન્સલ થઈ જશે 4, તો ε/2 અને ε/2, તો અહીંયા આ ઇક્વેશનમાં મૂકીએ તો 2/ε/4 થશે. તો 2 × ε/4 એટલે ε/2 પ્લસ ε/2 એટલે શું થશે? એપ્સાઇલોન થશે. તો કે n ગ્રેટર ધેન m માટે, કારણ કે ત્યાં આપણે m ધારેલો છે. તો n ગ્રેટર ધેન m માટે અહીંયા એ ઇક્વેશનમાં an/bn માઇનસ a/b ઇઝ લેસ ધેન, અહીંયા ε/4 છે અને 2 તો ઉપર છે ને, અને અહીંયા બી એમ જ થશે ને, 2 કેન્સલ થઈ જશે. તો ε/2 ઇઝ ઇક્વલ્સ ટુ એપ્સાઇલોન. તો હવે આ કન્વર્જિસ થાય છે an/bn માઇનસ a/b, તો કન્વર્જિસ થયું. તો લિમિટ n ટેન્સ ટુ એપ્સાઇલોન મળ્યો, તો an/bn ઇઝ ઇક્વલ્સ ટુ a/b. કોના માટે? તો કે લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી an/લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી bn. તો અહીંયા આપણે ડિવિઝન માટે પણ અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. તો ત્રણ થિયરમ આપેલો છે. એમાંથી આ એક્ઝામમાં 3 ન પૂછાઈ શકે, આમાંથી કોઈ એક પૂછાઈ શકે, અને 3 કે 4 માર્કમાં પૂછાઈ શકે, અથવા 5 માર્કમાં આપે તો 2 પૂછાઈ શકે. તો અહીંયા આપણે આ થિયરમ છે એ A B C એ ત્રણ કમ્પ્લીટ કર્યા છે, પ્લસ ઓર માઇનસ માટે, મલ્ટિપ્લિકેશન માટે અને ડિવિઝન માટે. તો અહીંયા આપણે આટલું રાખીએ. તો ત્યાર પછીના લેક્ચરમાં આપણે અગાઉ તમને થિયરમ આપેલા છે એ થિયરમના એક્ઝામ્પલ થોડાક છે, ત્યારબાદ થિયરમ